આજે આપણે બનાવીશું ડાર્ક ચોકલેટ. ડાર્ક ચોકલેટ તમે બજારમાં લેવા જશો તો તમને બહુ જ મોંઘી પડશે, તો તમે ઓછી કિંમતે અને ઓછા સમયમાં જાતે જ ઘરે બનાવી શકો છો ડાર્ક ચોકલેટ. તો આજે આપણે બનાવીશું ડાર્ક ચોકલેટ અને જોડે બનાવીશું ચોકો ચિપ્સ. ચોકો ચિપ્સનો ઉપયોગ તમે આઈસ્ક્રીમ બનાવવામાં પણ કરી શકો છો અને કેક બનાવવામાં પણ તમે ચોકો ચિપ્સનો ઉપયોગ કરી શકો છો. ચોકો ચિપ્સ બનાવવી બહુ જ સરળ છે. તો ચાલો ચોકલેટ્સ અને ચોકો ચિપ્સ બનાવવાનું શરૂ કરીએ. ડાર્ક ચોકલેટ બનાવવા માટે મેં અહીંયા ડાર્ક કમ્પાઉન્ડનું પેકેટ લીધું છે. આ પેકેટ માર્કેટમાં ઇઝીલી મળી જાય છે. તો તમારે ડાર્ક ચોકલેટ બનાવવી હોય તો તમારે આ રીતનું ડાર્ક કમ્પાઉન્ડનું પેકેટ લાવવાનું રહેશે. તો એક ડાર્ક કમ્પાઉન્ડ પેકેટમાં તમને 4 પીસ મળશે. તેમાંથી મેં 2 પીસનો ઉપયોગ કરીને ડાર્ક ચોકલેટ બનાવી છે. તો ડાર્ક ચોકલેટ બનાવતા પહેલાં તમારે તેને ગ્રેટ કરી લેવાની છે. આ રીતે ચપ્પાના મદદથી બધી ચોકલેટ સમારી લઈશું. હવે એક તપેલીમાં થોડું પાણી ગરમ કરવા મૂકીશું. પાણી બરાબર ગરમ થઈ જાય એટલે આપણે જે ચોકલેટ સમારીને રાખેલી તે આની ઉપર મૂકી દઈશું. તો તમારે આ રીતે ચોકલેટને સ્ટીમની મદદથી ઓગાળી લેવાની છે. ચોકલેટને ઓગાળતા બહુ સમય નથી લાગતો. તો તમે જોઈ શકો છો કે ચોકલેટ ઓગળીને તૈયાર છે. મેં અહીંયા ચોકલેટ બનાવવા માટે સિલિકોન મોલ્ડનો ઉપયોગ કર્યો છે. તો હવે આ ઓગાળેલી ચોકલેટને આપણે આ સિલિકોન મોલ્ડની ડિઝાઇનમાં ભરી લેવાની છે. બધા મોલ્ડ ભરાઈ ગયા છે. તો હવે તેને ટેપ કરી લઈશું અને ઉપર જે એક્સ્ટ્રા ચોકલેટ છે તેને ચપ્પાની મદદથી આ રીતે લઈ લઈશું. તો હવે આ સિલિકોન મોલ્ડને આપણે ફ્રીઝરમાં અડધો કલાક માટે સેટ થવા મૂકી દઈશું. તો હવે બાકી વધેલા મેલ્ટેડ કમ્પાઉન્ડની આપણે ચોકલેટ ચિપ્સ બનાવી લઈશું. તો ચોકલેટ ચિપ્સ બનાવવા માટે તમારે કોઈ પણ એક જાડી પોલિથીન લઈ લેવાની છે. તેને આ રીતે કોન શેપમાં કટ કરી લેવાની છે. એક ગ્લાસ ઉપર તમારે આ પોલિથીનને આ રીતે રાખી દેવાની છે. હવે મેલ્ટ કરેલા કમ્પાઉન્ડને આ કોનમાં ભરી લઈશું. પોલિથીનને બધી બાજુથી કવર કરીને આ રીતે રબર બેન્ડ મારી દેવાનું છે અને આગળથી થોડી કટ કરી લેવાની છે. તો હવે આ કોનની મદદથી એક પોલિથીન લઈને તેની ઉપર આ રીતે ડ્રોપ્સ મૂકી દઈશું. તો તમારે કોનની મદદથી આ રીતે ડ્રોપ્સ તૈયાર કરી લેવાના છે અને ફ્રીઝરની અંદર 20 થી 25 મિનિટ માટે આને રાખી લેવાના છે. હવે આ ડ્રોપ્સ તૈયાર કર્યા પછી પણ મારી જોડે ડાર્ક કમ્પાઉન્ડનું મિશ્રણ વધ્યું છે. તો મારી જોડે અહીંયા અમૂલ બટરના પેકેટ પડ્યા છે. તો આ વધેલા ડાર્ક કમ્પાઉન્ડની આપણે ચોકલેટ બનાવી લઈશું. ચોકલેટ બનાવવા માટે મેં અહીંયા ગાર્નિશિંગ માટે નાની સાઇઝના કલરિંગ બોલ્સ લીધા છે. તો તેને સ્પ્રિંકલ કરી લઈશું. હવે વધેલા કમ્પાઉન્ડને આની અંદર ઉમેરી દઈશું. હવે ઉપરથી ફરીથી આપણે થોડુંક ગાર્નિશિંગ કરી લઈશું. હવે આ પેકેટ્સને આપણે ટેપ કરી લઈશું અને ફ્રીઝરમાં 20 મિનિટ માટે સેટ થવા માટે મૂકી દઈશું. તો લગભગ 20 થી 25 મિનિટ પછી જોઈશું તો આ રીતની ચોકલેટ બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો કે બજારમાં મળે તેવી ચોકલેટ બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે પણ આ રીતે ઘરે ચોકલેટ બનાવી શકો છો. ગાર્નિશિંગ કરેલી ચોકલેટ પણ તમે જોઈ શકો છો કે બહુ જ સરસ ચોકલેટ બનીને તૈયાર થઈ છે. હવે ચોકલેટ ચિપ્સ જોઈ લઈશું. તો ચોકલેટ ચિપ્સને આપણે આ રીતે ફિંગરની મદદથી ઉખાડી લેવાની છે. તો બજારમાં મળે તેવી ચોકલેટ ચિપ્સ બનીને તૈયાર છે. ચોકલેટ ચિપ્સ બનાવવાની આ રેસીપી તમને કેવી લાગી
તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો તમે પણ આ રીતે ઘરે ડાર્ક ચોકલેટ અને ચોકલેટ ચિપ્સ બનાવીને જરૂરથી ટ્રાય કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે કરી લેજો અને જોડે બે લાઇક બટનને દબાવવાનું ભૂલશો નહીં, જેથી નવી વાનગીનું નોટિફિકેશન તમને મળતું રહે. ફરીથી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.